કાય એમ કહેવાય કરમે લખ્યા કિરદાર મરી દેવી અહીંયા જગ્યામાં ખાભી ધોરીની જગ્યામાં ઓલા ઝાડ ભાઈઓ દેવી હાબદી કરી દેવી પૂજવા બેઠા મારી નાત દેવી પૂજવા બેઠા જાડ ભાઈ દેવી પૂજવા બેઠા પણ લોન લીધી મારી માં લખડીની સંભાળ કોઈ લીધી નહીં મારા બાપ રાધડાની સંભાળ કોઈ લીધી નહીં ભાઈ દેવી પૂજવા બેઠા ને વાયે વાત ફૂગી ગઈ મારી માં લખડીના કાને મારા બાપ રાધડાના કાને વાત ફૂગી એ હાથ વરોનો દીકરો મારી માં લખડીને કહે છે કે હાય માં આલે દેવીની જગ્યામાં જાવું છે આપણા ભાઈઓ દેવી પૂજે છે મને દેવી ના દર્શન કરાજના મારી દેવી ના મારા દર્શન કરવા મારી દેવી ના મારા દર્શન કરવા મારી લાખ માણાની દેવી મારી અકલ માણાની દેવી હાલ મળે જગ્યામાં મને લઈ જા ને આપણા ભાઈ દેવી પૂજે છે અહીંયા તો જાજા હરખે મારી માં લખડી મારા બાપ રાજડાને લઈ ખાંભી ધોરીને માલપા આવ્યો તો ખાંભી ધોરીને માલપા જાડું હગું બોળું કુટુંબ મારી માં લખડીને જોઈ ગયા ને મારી માં લખડીને જોઈ ગયા ઓલા ભાઈઓ સરસા કરવા માંડ્યા મારી દેવી ઓલા ભાઈઓ સરસા કરવા માંડ્યા મુકેશભાઈ આટલા વર્ષોથી લખડી ક્યાં ગઈ ભાઈઓએ એટલું કીધું કે હે લખડે હું લેવા આવી છે બાપા મારી દેવી જમાડો છો મારી દેવીના દર્શન કરવા આવું તેથી ભાઈઓએ મેણો માર્યો લખડી દર્શન કરવા છે ને દેવીના લાયને દેવીનો ભાગ લાયને પણ દર્શન કરવા હોય તો લાયને દેવીનો ભાગ લાયને લખડી દેવીના દર્શન એમ નામ થાય દેવીના દર્શન એમ નામ ન થાય આ લકડી ભાગ લાય તઈ મારી માં લકડી એમ કહેવાય આટલું જ્યાં કીધું ને ભાઈએ પગ નીચેથી ધરતી ખાઈ ગયો કે મારી દેવીનો ઓરતો આવી ગયો મને મારી દેવી મને નમુડિયા માળા મને નમુડી માળા મારી પાસે માયા નહીં મારી પાસે મૂડી નહીં પૈસા નહીં મારી પાસે માયા નહીં મારી દેવી ભાઈ જાડું પહાડું બતાવ્યું મને લખડી ને મને જાડું પહાડું બતાવ્યું બાપલા હું તો એ કહું છું કે માલમાં રૂપિયાનું જોર બતાવતા નહીં કોઈ એકલ હોય ને કોઈ ગરીબ હોય ને એની પાસે રૂપિયા ન હોય ને તો એને મૂંઝવતા નહીં એનો ભેગો બેહાડી લેજો આરામ રૂપિયા વાળા હોય કદાચ જીવી દર્શન કરે પણ ગરીબ હોય ને એને દેવી પાસે ઓળતો રહી જાય કે મારા ભાઈઓ મારી પાસે ભાગ માંગશે મારી પાસે છે નથી મારી દેવીને ખબર છે મારી દેવીને ખબર છે મારી પાસે નથી વાત
ભાગ્ય ભિખારી એ આ જગ્યામાં મારા બાપ ભનાએ કીધું, મારા બાપ ભનાની વસ્તી આ જગ્યામાં કીધું તું હો. મારા બાપ રાજાની દેવીને કે માડી અમે નબળ સહી મારીમાં લખડી ઘોણે મારા બાપ રાદડા ઘોણે નથી માયા ના જોર નથી લાકડિયું ના જોર કે મારી દેવી નથી કે દાદા ભાઈઓ ના જોર મારી દેવી. જેમ મારી માં લખડીને સકારો મળી ગયો ને મારી લાજ મારા બાપ ભલાની વસ્તી સકારે આવી છે હો. ઓલા સાડે ભાઈઓ અહીંયા જદી સકારો દીધો મારી દેવી. અમે જગત મૂકી અમે હાલી નીકળ્યા અમે વન વન ભટકતા ભટકતા દીદી વન રોયા વન ના દાડવા રોયા મારી દેવી. વન રોયા વન ના દાડવા રોયા મારી દેવી. હાટું અમે વિદેશી બની ગયા અમે વિદેશી બની ગયા મારી નાથ. એ જગતમાં ઓછું કેને ન લાગે. જગત રૂઠી જાય ને મળી જીવાઈ જાય, ભાઈ રૂઠી જાય, હકુ રૂઠી જાય, જીવાઈ જાય. આજ મારી દેવી રૂઠી ગઈ, મારી દેવી રૂઠી ગઈ, મારી દેવી. નમળો નિહામો નાખી મારી માં લખડી ત્યાંથી પાછી વળી ગઈ. તેથી મારા બાપ હાથ રાદડાને લઈને પાછી વળી ગયો. હાલ રાદડા હાલ. હવે આપણા ભાઈઓ આપણને ભેગા નહીં ભેળવે. પાછી વળી ગામની માલપાજી આવીને તમારા બાપ રાદડાએ પૂછ્યું, 7 વર્ષની ઉંમર દીકરાની મારી માં લખડીને પૂછ્યું કે હાય માં આપણા ભાઈએ આપણને જકારો હું લેવા દીધો મળી? અરે મારા દીકરા મારા પેટ તને કેમ સમજાવું? આપણી પાસે પૈસા નથી, આપણી પાસે માયા નથી, અને આપણા ભાઈઓ છે ને એ તો રૂપિયા વાળા છે, સાડા હગા વાળા છે. મારા દીકરા આપણે એકલ કેવાય, આપણી પાસે માયા નથી. પણ જેથી જગતમાં મારી દેવી મારો હાથ સાંભળી નો ધણી મટી ગઈ. રમેશભાઈ, વીરુભાઈ, દેવી હાથ સાંભળી નો ધણી મટી ગઈ. આજ મારી માં લખડીને એમ થઈ ગયું. આજ મારું નબળું પાણી મારી લખડીનું જગતમાં મારી દેવીએ નો સંભાળ્યું. એ ભાઈ તો નો સંભાળ્યું, પણ મારી દેવીએ મારું નબળું પાનું નો સંભાળ્યું મારી લખડીનું. આ દોરોનો દીકરાએ વેન લીધું કે માડી આટલી વાત છે ને, તું ગમે ત્યાં જા, તું ગમે ત્યાં માંગી ભીખીને મારી દેવીનો ભાગ લઈ જા. દીકરાએ વેન લીધું ને તેથી એમ કહેવાય બાળ હઠ, જોગી હઠ, સ્ત્રી હઠ. આઠ લે ને તેથી મેલે નહીં હો. ઘણો મનાયો મારા બાપ રાદડાને, પણ મારી માં લખડીનો માયનો નહીં હો. તેથી ગામની માલપા મારી માં લખડી નીકળી, પાલી શેર દાણા માંગ્યા, ઉભાર પાસે જઈને તાવો લીધો. રમેશભાઈ
જીવનો માનેલો ભાઈ ભરવાડ હતો. ભરવાડના નેહડાને જઈને માલપા જઈને ઊભી રહી મારી માં લખડી. ભરવાડને કીધું કે ભાઈ મારો દીકરો માનતો નથી. મારા દીકરાએ વેન કર્યું છે. મારી દેવીનો મારા ભાગ જોઈએ છે. મારી દેવીનો ભાગ જોઈએ છે. મારી પાસે પૈસા નથી. કે ભાઈ મારી પાસે પૈસા નથી. તારી પાસે જનાવરો તો દે મારી પાસે થાય તે હું તને આપી દઈશ. તેથી ભરવાડે કીધું કે આય બેન કે મારી પાસે માંગણી નાખી પણ બેન મારા વાડાની મારી પાસે કોઈ મેળ જનાવર તો નથી. મેળ જનાવર તો દાદર જનાવર તો નથી પણ લીખાડું એક નાનું બોકડિયું છે. તારી દેવી ખાતી હોય જા લઈ જા બેન. લીખાડું બોકડિયું લઈ મને માં લખડી. લીખાડું બોકડિયું લઈ પાછી લઈ માથે હવા પાલી નો તાવો હાથમાં લીખાડું બોકડિયું. કયા ગળિયા મને બાપના જડાને દોરેલો આવી ખાબી થોડી ગામની માલી પર. એક હાથમાં મારા બાપ રાજાને દોરેલો, એક હાથમાં લીખાડું બોકડિયું, માથે હવા પાલીનો તવો મારી માં લખડી આવી ખાબી થોડી. જ્યાં બરોબર ગામના શોકની માલપા આવીને અજડી મજડી દેરાણી જેઠાણી સામે મળ્યો. હા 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 સુખભાઈ દેવી મેણાની મારી જગતની માલિપા એમ કહેવાય મેણાની મારી ઊભી થાય છે. અજડી મજડી હાટલા વીટેલા માથે ત્રાંબા પિત્તળની હેલું ભરેલી મારી માં લખડીને જોઈ ગઈ ને મૂંગી મુશ્કેલી કરવા મળી, દાંત કાઢવા મળી. અજડી મજડી કેવા મળી કે કોક જોવો તો ખરા કે 100 મહિનાથી દેવીની ભરીપુરી જાતર ઊભી છે. દેવી મોઢું નથી મારતી. ના લખડીના રાજડો કે છે લીખાડો બોકડીઓ લઈને હાલ્યા આવે છે. દેવી આનું ખાય આવો ટકોરો માર્યો ને મારી માં લખડી ને આયા ટકોરો આવા વેણ બોલી અજડી મજડી. આવા સાવીને વેણ બોલે અજડી મજડી. આ મારી માં લખડી ઓશિયાળી બની પગની જાજુ ધરજવા મળી, પગેઠની ધરતી ખાઈ ગઈ. હા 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 મારી નાચ તઈ મારી માં લખડીએ વેરા કર્યો અને દેવીને કીધું મને મેળું મને માર્યું મને લખડી ના મારી દેવી. મને લખડી ના મેળું તને મેળું લઈ બાપ રાધાની દેવી જોજે મળી આ વસ્તી હામું જોજે. કાલે આ વસ્તી રોતી હતી હો દેવી હાટું થઈ મરી નાય. આ ગાંગવાની ધાર માથે રોતી હતી. દેવી હા કે નામાં જવાબ નથી દેતી.
મારી માં લખડી નબળો નેહામો નાખ્યો પૈસા આહુડા પાડો અમે હવે તો મારે જીવીને હું કરું મને મેળું માર્યું મને લખડી આ રાદડાને હવે તો તું લઈ લે મને ધરતીની માઇલ પર મને માગ આપી દે મને લખડીને હવે મારે ધરતીમાં હમાઈ જવું છે હવે મને નો જીવાય મારી મને લખડીને મેણું તને મેણું નહીં પણ આ ધર્મ છે રમેશભાઈ મુકેશભાઈ આ ધર્મ છે સુખભાઈ આ દેવી છે મેણાની મારી એમ કે ભાઈ આવી ઊભી રહ્યો મારા બાપ રાજાના પૈનની માઇલ પર વાહો કર્યો ખમા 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 મારી લખડી તને જાજી ખમા તને જાજી ખમા મારી લખડી હું મેણાની મારી આવી શકો આવી મારો બાપ રાદડો ધોણવા માંડ્યો ત્યાંથી લીખાડું બોકડીઓ લઈને ત્યાંથી પછી વળ્યો ક્યાં આવી વડી વાડીની માઇલ પર મારી માં લખડી આવીને ઊભી રહી ને વડી વાડીની જગ્યામાં આવીને ઊભી રહી મારું નબળું પાલ્યું મારી દેવી મારો નબળ ભાગલો દીદી વડી વાડીની જગ્યામાં મારી માં લખડી રોવે વન રોવે વનના ઝાડવા રોવે દેવી હાટુ બેન બહુ આહુડા પડ્યા છે અને જેને જેને દેવી હાટુ આહુડા પડ્યા છે એને ખબર છે આ કમાઈ તો હાસી આપણા વડવાની છે આપણી માવું આપણા વડવા જે કમાઈ કરી ગયા છે અને જે આ જગ્યાની માલિકા બાપ મારા બાપ રાજરાની દેવી પટાણા વસ્તીના ભાગલા આવી છે ને પણ આ ગાગવાની ધારની માલિકા વસ્તી બહુ રોઈ છે મારી દેવી અમને ક્યાંય જવાબ દેતી નથી આ જગ્યામાં મારી દેવી ક્યાં રૂઠી ગઈ ભૂમિનો ધણી મારો બાપ ગાગવાના ધારનો બાપ રખો આવી ઉભો રહ્યો કે શું મારી નાજ ઓશિયાલા ટપોરા મારી જગ્યાની માઇલ પર આહુડા પાડે છે મને નો હારા લાગે ગાગવાના ધારના દાદાને મને નો હારા લાગે મારી નાયતા જગ્યાની માઇલ પર ઠીક થઈને રહેતા હોય અને મારી બોલી માથે જો રહેતા હોય આ જગ્યાની માઇલ પર જો મારી નાયતને વિહમો દઉં અને આપે બાપ રાજાની દેવીના જગ્યાની માઇલ પર નો ઉતારું જગ્યાની માઇલ પર કદાચ લીખાણાનો વ્યવહાર ન બાંધું તો મારા દાદાને ખોટ પડે તેથી મારી માં લખડી રધન કરે ને મને ભાગણી મને ભાગણી ને મને દુઃખ પડ્યું મારી દેવી ક્યાં વહી ગઈ ક્યાં વહી ગઈ ધૂણે ખમા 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 આટલું કે છે પણ મારી માં લખડી વડી વાડીની જગ્યામાં ઊભી ઊભી જે નજર કરે છે તા એટલામાં ભરવાડ બકરા સારે સુખભાઈ ભરવાડ બકરા સારે રમેશભાઈ બોળિયા હાથનો ભરવાડ બોળિયા હાથનો ભરવાડ ભરવાડને બોલાવ્યો કે ભાઈ મારો રાજડો ધૂણે છે જરા પૂછ તો ખરા હું બાઈ માણાની જાય તો કેમ પૂછું મારા રાદડાને પૂછતો ખરા કોણ ભણે છે મારા રાદડાને પૂછને મારા દીકરાને હું થઈ ગયું મારા દીકરાને હું થઈ ગયું
પૂછ ને મારો દીકરો કા ધૂણે મારો દીકરો મારા દીકરાને હું થઈ ગયું મારો દીકરો કા ધૂણે તેથી બોલિયા હાથનો ભરવાડ હતો ને એને પૂછ્યું મારી નાત કે કોણ છો મારો બાપ રાજડો ધૂણતો હતો ને ભરવાડા જઈને પૂછ્યું કે કોણ છો હાથ વરોનો મારો બાપ રાદલો દેવી મારી પાવાની દેવી રાજડાના મખ્ય બોલી હો પાંચ વરહના રાજડાના મખ્ય બોલી હું રાજડાની દેવી હું મેણાની મારી આવી સૌ મને રાજડાને એક દી સકારો નથી દીધો રાજડાની દેવીને સકારો દીધો ડાયરો બેઠો છો ને બાપ ખરેખર સમજુ ડાયરો બેઠો એટલે આજનું બોલવાનું મન થાય અમારે રમેશભાઈ મુકેશભાઈ વિનુભાઈ અશોકભાઈ વિનુભાઈ બધા અમારે હવ મારી નાય બધા તમે ભાઈ સમજુ ડાયરો બધા બેઠા છો કારણ કે આવી સુખ સુખની વાત ક્યારે અહીંયા થાય અહીંયા કોઈ સુખની વાત ન થાય દુઃખની જ વાત થાય કારણ કે અહીંયા બધા આપણે દુખિયા જ ભેગા થાય છે કોઈ સુખિયા છે જ નહીં જગતમાં કોઈ જગતમાં સુખિયા છે જ નહીં કોઈને પણ થોડું થોડું તો દુઃખ તો કાંઈ પણ હશે થોડું થોડું દુઃખ તો હોય છે પણ આવું દુઃખ નહીં હોય મારી માં લખડી હજી દુઃખ મીઠું છે ને મારા બાપ રાદડાએ દુઃખ મીઠું છે ને વડી વાડી માંથી મારા બાપ રાદડાએ ઓલા ભરવાડને કીધું કે હું રાદડાની દેવી છું સકારે આવી છું એ રાદડાને સકારો નથી દીધો મને રાદડાની દેવીને સકારો દીધો છે કે માડી હું કરી દઉં કે હાલ 100 મહિનાથી ભરી ભરી ચાદર ખાબી ધોરીમાં ઊભી છે ને મારે ઈ નથી ખાવી મારે લીખાડું બોકડ્યું ખાવું છે લાય મને લીખાડું બોકડ્યું મને પા મળે પણ તેથી ઓલા ભરવાડે કીધું કે મારે ઈ વાત હાસી તને લીખાડું બોકડ્યું તને પાવ પણ મારી હું કવિ તારે કરી દેવું પડે બોલ મારી ક્યાં આ બધી વાડીની મારી પાસે વાય છે આ વાયની મારી પાસે ખારું પાણી છે બધી વાડીએ તમે ક્યાંક ગયા છો કઈ તમે જોયું હોય છે ત્યાં ખારું પાણી છે ખારું પાણી મળી મારા પશુ પીતા નથી એ આ વાયની મારી પાસે જો રાદડાની દેવી તું આપો હોય ને વાયની મારી પાસે મીઠું પાણી બનાય ને તો હું રાદડાની દેવીને માનું હો માગી લેના મને રાજડાની દેવી એક દી હું ટપોલા મારે મારો રાજડો એક દી વડી વાડિયા એ વાયની માઇલમાં બોખ મારે અને એક બાજુ ખારું પાણી ને એક બાજુ જો મીઠું ન બનાવું ને તેથી મને રાજડાની દેવીને મને ખાધું ખોટું થાય લીખાડું બોકડ્યો ખોટું થાય લીખાડું બોકડ્યો લીખાડું બોકડ્યું એની વડી વાડીની જગ્યામાં ખાય એનો અમર વ્યવહાર ગવડાયો અમારા બાપ રાજડાની દેવી એનો ઈ વ્યવહાર અહીંયા ગયો છે હા ઈ વ્યવહાર અહીંયા ગયો છે લીખાડા બોકડિયાનો કે મારી ભલુડાની વસ્તી આ જગ્યામાં આવે અને મારા ભલુડો બની મારો ભલુડો બનીને આ જગ્યામાં હામો આવે હાલ મારા ઉમેશિયા
લીખાણું મોકળ્યું ખાઈ મારી પાવાની દેવીએ અમર બોલ પડ્યો કે હે મારા રાજ્યા તું એકલ છો ને એકના વીણો હોવ ઝૂપડા વધારો તેથી મારા બાપ રાજ્યના રાજા ડોહાના શાર દીકરા મીઠાફરા કુમરખાણિયા ખાખરોળિયા અને ઝાપડિયા આ શાર કોમની માલમાં એક જ વડવો મારો બાપ રાજડો આ એની કમાઈ છે મારી નાય પણ મારી વસ્તી મને ગુગળનો ગાંઠિયો મને તેલનો તરસનો મને ગુગળનો ગાંઠિયો મને તેલનો હાલ હાલ મારા ઓડિશા હાલ મારું જમવાનું ટાણું થઈ ગયું મને રાજ્યની દેવીનો હાલ હાલ એટલે ગરીબનો કણું ખાવા જો આપે આ જગ્યામાં ન આવું અને મારી વસ્તી રોતી હોય મારી વસ્તીના જો રોતાના આહુડા જો ઋષિ નો નાખું તો મને રાજ્યની દેવીને મને ખોટ પડી જાય મારી નાય તો મને ખોટ પડી જાય મારી નાય તો આ અમારા ભરુ બાપાના જેટલી વસ્તી હોય મિત્રો ઘડીક બધા હામાં આવો ઘડીક આવો ઘડીક હામાં આવો બધા અહીંયા માના ખોળાની માઈ પર ઘડીક હામાં આવો બધા ઘડીક બધા હામાં આવો કારણ કે આ સમય મળ્યો છે ને આવો સમય નહીં મળે ભરતભાઈ પાછો મુકેશભાઈ આવો સમય નહીં મળે વિનુભાઈ આ વેળા આવી વેળા આવો સમય પાછો આ તારા જીના જીના લાવલા ચેતનાનો ઘેરો મની દીવી જીણા જીણા લાવરા તેતરા નો ઘેરો દિખાવા દેતી નહીં આ મને એ આની હામું તો જો મારી ગરીબની દેવી આ તેરી નબળ વસ્તી માથે કદાચ કોઈ હેરો માંડી જાય મારા બાપ રાદડા ઘોડે નબળ તરા જીણા જીણા બસલા રોવે તરી હોવારું રોવે મારી દેવી હાલના એકજી મારી લખડી કોણા તન રધન કરા મારી દેવી તરા જીણા જીણા બાલુડા રોવે મારી માં લખડી કોણે હોવારું હતી ને આ ઊભી ઊભી તારી હોવારું રોવે છે મારી કઈલે અટાને તારું ટેમને ટાણું છે તારો સમય છે મારે સમય સુકાઈ ન જાય હમણે તારી બોલી છે ને એકવાર તારી બોલી તારી વસ્તીને કેતી જા કે મારી વસ્તી મારી વસ્તી આજ જામાં રોવે મારી નાક રોવે મારી નાક હોતો રોવે છે મારી લે જીણા જીણા બસલા એને રોતા સાના રાજ એને જગતમાં તારી સિવાય કોણ એનો ધણી છે એને લાડ કોણ લડાવશે આ ગાંધવા ધારની માલમાં કદાચ મારી વસ્તી મારી લીખાડાની બોલી અને મારી બોલી પ્રમાણે હાલ્યા આવો કવાથી બે ડગલા પાછા રહી અને મારી દેવી પાસે ઢુકડા રહ્યો ગાયના શિંગડા ઉપર ગાયનો દાણો ટકે એટલી ઘડી મારી દેવી હામી સુરતા રાખો અને આ જગ્યાની માલમાં મોટા રાજ્યની દેવી પાવાની દેવી જો આ જગ્યાની માલમાં મારી વસ્તીને ક્ષેત્રમાં ઊભી થાવ અને સીધો નેજો જો લંબા થાવ ને તો મારા દાદા રાજાની દેવીને મને ખોટ પડી જાય વાહ દેવીને મને ખોટ પડી જાય વાહ બોલ મને
આહે મળે બડી વાડીની માલમાં ઊભી ઊભી મારી માં લખડી આવી રીતે પુકાર કરતી હતી હો મારી નાત એકવાર જો તમે માને માનતા હોય કુળની દેવીને માનતા હોય હૈયાની માલ પર બેઠી હોય તો બધા બે દુસા કરી અને એકવાર માના નામનો આરાધ કરો એ ખડી રાતની લડી મારી ગરી બધી ફરિયાદ મારી પાવાની તારી હોવાનું જગી તને શેડો પાથરી તારી પાસે માગે મારી દેવી તારી વસતી રૂપિયા નથી માંગતી આ મને રૂપિયા નથી માંગતી રૂપિયા દેશને મળી રૂપિયા કહળ નથી હો આ જગ્યાની માઇલ પર માંગે છે તારી પાસે દીકરા મારી તારી ખજીને ક્યાં ખોટ છે પણ મારી વસ્તી મારા બાપ રાધાડાની દેવી માથે વિશ્વાસ રાખો મારા બાપ ભનુની દેવી માથે વિશ્વાસ રાખો અને આ જગ્યાની માઇલ પર જો દીકરાનો ખજાનો ન ખોલી દઉં ને આ જગ્યાની માઇલ પર કદાચ જો હોના રૂપાના રમકડે મારી વસ્તીને નો રમાડું ગાગવાની ધારની માઇલ પર તો મારા બાપ રાધાડાની દેવીને મને ખોટ પડી ફરી એકવાર મિત્રો બધાએ મારી આરે બધાએ જોરદાર રાઈડ પણ જય બોલજો માં બોલજો માં